जय श्री कृष्ण। आज हूँ तमने कोल्ड्रिंक्सनी रीत शीखवाडुं छुं जेनुं नाम छे पान शॉट्स अने एने पाननुं शरबत पण तमे कही शको छो। जेना माटे जोईशे बनारसी पान, गुलकंद, टोपरानी छीण, वरियाળી, बूरू खांड, वेनिला आइसक्रीम, थोड़ुंक दूध, आइस क्यूब, लीलो कलर अने गार्निशिंग माटे गुलाबनी पत्ती अने पिस्तानी कतरण। तो चलो हवे आपणे पान शॉट बनाववानुं शरू करीशुं। सौ प्रथम आपणे जे बनारसी पान लीधा हता एनी पाछळनी दांडी कापी अने आपणे આવી રીતના ઝીણા ઝીણા સમારી લેવા અને એક મિક્સર જારમાં એ નાખી દેવા। ત્યારબાદ આપણે 1 ટેબલસ્પૂન વરિયાળી લઈશું, 1 ટેબલસ્પૂન ટોપરાનું છીણ લઈશું। સૌ પ્રથમ આને આપણે ક્રશ કરી લઈશું। જો હવે આ થોડું અધકચરું મેં ક્રશ કર્યું છે। હવે એમાં આપણે 1 ચમચી ગુલકંદ ઉમેરીશું। જે મેં ઘરે જ બનાવેલી છે એની રીત હું આગળના વિડીયોમાં તમને જરૂરથી બતાવીશ। થોડા આઈસના ક્યુબ નાખીશું અને થોડોક લીલો કલર નાખીશું। હવે એને બંધ કરી અને ફરીથી ક્રશ કરી લઈશું। જો હવે આપણે આ ફરીથી ક્રશ કર્યું છે। હવે એમાં આપણે બૂરું ખાંડ ઉમેરીશું। જે આપણે 1/4 કપ લીધું છે એ બૂરું ખાંડ અંદર ઉમેરી દઈશું અને ફરીથી એને મિક્સરમાં ક્રશ કરી લઈશું। જુઓ તમે આ જોઈ શકો છો કે આ ક્રશ કરેલું મિશ્રણ કેટલો સરસ ગ્રીન કલર પણ આવ્યો છે અને સુગંધ પણ સરસ આવી છે। તો હવે આગળની આપણે પ્રોસિજર ચાલુ કરીશું। હવે એક મોટું મિક્સર જાર લઈ અને એમાં સૌપ્રથમ આપણે 3 ચમચી જે આપણે પાનનું મિક્સર કર્યું હતું એ આપણે નાખીશું। એમાં આપણે વેનિલા આઈસ્ક્રીમ ઉમેરીશું। થોડીક બોરું ખાંડ લેવી જે મેં 1 ચમચી લીધી છે અને થોડુંક દૂધ એમાં ઉમેરવું જેનાથી થોડુંક લિક્વિડ થશે। હવે આ બધું ભેગું કરી અને આપણે મિક્સરમાં એને ક્રશ કરીશું। જો હવે આ પાન શોટ કે પાનનું શરબત પીવા માટે તૈયાર થઈ ગયું છે। તમે જોઈ શકો છો કે કેટલો સરસ ગ્રીન કલર પણ આવ્યો છે અને એની સુગંધ પણ ખૂબ જ સુંદર આવે છે। તો હવે આપણે એને સર્વ કરીશું। જો હવે આ પાન શોટ તૈયાર થઈ ગયો છે જેને મેં ગુલાબની પત્તી અને પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કર્યું છે। જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં।